દામણના ટીપણા જેવા, હિંહવા જેવા, અડદના ઢગલામ ઘા કર્યો બે દી સુધી જડે ને એવા. હવે ન્યા પ્રોગ્રામમાં ગયા, હવે ન્યા પ્રોગ્રામમાં ગયા એટલે આ બધા કલાકારો ભેગા હતા. હવે હું બોલતો હતો ને કે અહીંયા અમારે એવો રિવાજ છે કે બધાએ ભજન ગાવા. મેં કીધું આ સાહિત્ય કે સાહિત્ય વાહિત્ય જે કરવું કરો, પણ ભજન તો ગાવાનું ફરજિયાત. હવે મને ભજન આવડે નહીં. ભેખાલાલ મને કે બટુભાઈ એક કડી ગમી ગાઈ નાખો ને. મને નારાયણ સ્વામી બાપુ જે ભજન ગાતા સતારસિયા બાપુનું લખેલું એક કડી આવડતી, મેં એક કડી ગાઈ નાખું. શું પૂછો છો મુજને, શું પૂછો છો મુજને, તે હું શું કરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું, ફરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું, ફરું. નથી બીક કોઈની મને આ જગતમાં, મને આ જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. આટલી કડી ગઈ તો પછી 4 અન્ના ઉભા થયા પોતળ્યા. મને કહેવાય ને કરે ના, હું તો બંધ થઈ ગયો. એંદે કરીએ પણ સાપડિયા તો પંજણ મિલે પાંજો કરા નવલા એ પૂછો તું મુજે ની ये तेरे बाप का बदन ए बाप मनो दामा न्यांदा कोरिया ले ढोल का वाला डबक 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 मदराती में बजाना ए बंदा वाला टीडी मदराती में नहीं बजाता. मैं कहता नहीं बजाता, ये ताल में बजता. तेरा बाप मदराती में नहीं बजता. પછી મને આ પીકલા મને કે એમ બટું બે કઈક આડોડું કરીને મજા આવે એવું કઈક મદરાસીમાં જો ના અમારા બાપ દાદા ગાતા હતા મદરાસીમાં. મેં કીધું એ અમારા બાપ દાદા હતા, નારાયણ સ્વામી બાપા હતા. ये हमारा मदरासी में सुना न तो मैं हमको तुमको पैसा देता. मैं तो नहीं गाता तो मैं नहीं देता तो हम गाड़ी की टिकट भी नहीं देता. तो मैं तो साला गाता हम पैसा हाटू तो हम साला होड़ियो हड़गाता. પછી મેં આનું આ ભજન મદ્રાસીમાં हिले हिले नार गुंडो हिले सापड़िया तू पंजणम तरीके पोन पोरल पोला सापड़िया तू पंजणम. हो हिले हिले नार गुंडो हिले हिले नार गुंडो सापड़िया तू पंजणम तरीके पोन पोरल पोला सापड़िया. નારાયણ સ્વામી બાપુ ગુજરાતીમાં ટીપ મારતા ભજનમાં. હવે હું મદ્રાસીમાં જીઓ રામા રામા રે રામા રામા રે રામા દાસ સતાર ગુરુ યડી કુડ પોડલો તિરગી પોને પોરલ પોલા સાપડિયા તું ભજણો ઇલ ઇલ નાર ગુંડો ચારે ચાર ಎಂಡಕಾಸು ಪಡಿ ಎಟ್ಟಿಯನ್ನೆಲ್ಲ ಪಲ್ಲವಂಜಿನ. મેં કીધું શું કહે છે કે મજા આવી ગઈ. તા તો આની પાછી બીજા 4 અન્ના ઉભા થયા. યારા કોઈ એટલે કોંગ્રેસ વાલામાં ભાજપ વાલા હમારી ફરમાઈશ પૂરી કરા. મેં કીધું આ કોંગ્રેસ ભાજપ હાલે છે, અમારા ગુજરાતમાં તો બહુ હાલે છે. યારે કોતા પરગાના हमारा भाजन सोना. ये कांग्रेस वाला का कहे भाजपा वाला का नहीं गाएगा का ये लंगी उठा तो इतना मारेगा इतना मार एम के मारेगा नहीं मारने का हम गाएगा सबका गाएगा. हम भाजपा वाले का गाएगा, कांग्रेस वाले का, अपक्ष वाले का, सबका गाएगा, शिवसेना वाले का गाएगा. भला कौन सा सुना जो अभी सुना ना लेकिन मात्रा से हम सुनना. હવે એ વખતે પાછું આપણે તો બધું મદ્રાસી ક્યાંથી કાઢું, પણ મેં કીધું આને એ કે કુછ ભી સુના સુના ને કે અમારે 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 લે સુના. એટલે મને પછી એક સુંદર મજાનું આપણું ગીત છે, ભજન છે.
अरे द्वारपालो कन्हैया से कह दो दर पे सुदामा गरीब आ गया है। अरे द्वारपालो कन्हैया से कह दो दर पे सुदामा गरीब आ गया है। भटकते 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 न जाने कहां से तुम्हारे महल के करीब आ गया है। तुम्हारे महल के करीब आ गया, करीब आ। यार बहुत अच्छा संगीत ये डबला डबक डबक, लेकिन मदरासी में गुजराती में नहीं। बहुत अच्छा ये बेंजा ये मंजीरा वाला तिलक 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 बहुत बढ़िया लेकिन मदरासी में चुना। मैं कीधु नहीं चुनाता, नहीं चुना तो उचीड़ी का चंपल मारता, मैं तो नहीं खाता। પછી આનું આ મદ્રાસી इले नार गुंडो इले इले गुंडो सावर कुंडे दामोदर कुंडे इले नार गुंडो इले इले गुंडो सावर कुंडे दामोदर कुंडे। हाथी पानी पीवे बड़ी बड़ी सुंडे लुखनाथ भुंडे बड़े बड़े गुंडे लुखनाथ भुंडे बड़े बड़े गुंडे। अरे यार बालो कन्हैया से कह दो अरे द्वार पालो कन्हैया से कह दो दर पे सुदामा गरीब आ गया है। दर पे सुदामा गरीब आ गया है। हमारा एक तो બે ત્રણ વાત કરી હતી, એક વાત એ છે કે આ સરકારી એક મર્યાદા છે કાર્યક્રમની, 3 કલાકનો કાર્યક્રમ હોય છે, પણ આપણે ગામડાઓમાં કાર્યક્રમ હોય એટલે ઓડિયન્સની આનંદ હોય મજા હોય એટલે અમે 1 કલાક કાર્યક્રમ વધારી દઈએ છીએ, પણ કલાકારોની મર્યાદા સાથે હું મારો પોતાનો પરિચય આપી દઉં એટલે હું બહુ સારો માણસ છું. કેવું પડે ને બહાર ગામમાં અજાણ્યા ગામમાં જઈને કેવું પડે, આપણે ગામનો આપણી ઉપર વિશ્વાસ રહે. બહુ સારો માણસ છું હું. હીરા કસતો એમાંથી આ ફિલ્મી લાઈનમાં આવ્યું, ડાયરીની લાઈનમાં આવ્યું, અને જેને જેને મેં પૈસા ઉછીના લીધા છે ટાઈમસર પાછા દીધા છે. હમણાં થોડીક જરૂર છે, કોઈની પાસે હોય તો કહેજો. મેં હમણાં ગુજરાતી ફિલ્મો નરેશ કનોડિયાને લઈને બનાવ્યું હતું, માને વાલો દીકરો દીકરાને વાલીમાં. એ યુટ્યુબ ઉપર સર્ચ કરો એટલે એ ફિલ્મના અત્યારે ગીતો અને ટ્રેલરો એ બધું આવે છે, અને ટૂંક સમયમાં એ ફિલ્મ પણ યુટ્યુબ ઉપર મેં મૂકવાના છીએ. રાઇટ આપી દીધા છે, થોડાક દિવસમાં આવશે. એ ફિલ્મનું સ્ક્રિપ્ટ મેં લખેલી છે, એ ફિલ્મના ગીતો મેં લખ્યા છે, એ ફિલ્મનો એઝ હું ડાયરેક્ટર છું, અને એ ફિલ્મમાં મેં કોમેડી રોલ પણ કર્યો છે. નરેશ કનોડિયા, હિતુ કનોડિયા, પ્રાંજલ ભટ્ટ, ઘણા બધા કલાકારો છે, અને એ અમારા ફિલ્મને 2 એવોર્ડ મળ્યા છે. એવોર્ડ એટલે બહુ અઘરી વસ્તુ છે. એવોર્ડ મળ્યા છે, અને ભારતમાંથી, આખા ભારતમાં, ગુજરાત પૂરતા નહીં, ભારતમાંથી રાષ્ટ્રીય એવોર્ડ મળ્યા છે અમને. તો રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો હોય તો તમારે ફરજ તમારી આવે કે તાળીઓ પાડવી પડે. અને આ બધી કૃપા છે ને એ સદગુરુ મહારાજની વાત છે. મારું ગામ અહીંયા બાજુમાં જ છે, બોટાદની બાજુમાં જમરાળા ફકડાનાથ બાપા, તમે દર્શન કરવા આવતા છો. ત્યાં બટુક સ્વામી બાપુ છે, મારા ગુરુ મહારાજ છે. હું ફિલ્મી લાઈનમાં છું અત્યારે, આમાં તેજી છે એટલે આ કામ કરું છું.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીમાં અત્યારે કાર્યકારી ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. અને ચાલો એ કીધું ને કે હમણાં આભાર વ્યક્ત કરતા હતા, આ આભાર ન હોય, આ અમારી ફરજ છે. સાધુની સંતોની ચરણોમાંથી અમે ઉછરીને મોટા થયા છીએ. અને હું તો એમ કહું છું, ગમે ત્યાં સાધુની જગ્યા હોય, ગૌશાળા હોય, જે હરિહર કરાવતા એવી અન્નક્ષેત્ર હોય, એવા ગમે ત્યાં હોય, આશ્રમો હોય, અને ત્યાંથી એવું આવો કાર્યક્રમ કરવાનું થાય તો અમારે ભીખાભાઈનો સંપર્ક કરજો. એ તમારો કાર્યક્રમ અમે જરૂરથી પૂરો કરી આપશું. અમારી પાસે માત્ર કલાકાર સરકાર છે ને કલાકારોનું પુરસ્કાર આપે છે, બાકી સ્ટેજ માઇક એ બધી વ્યવસ્થા તમારે કરવાની હોય છે. અને અહીંયા જે કંઈ ભંડોળ આવે, ફંડ ફાળો આવે, એ બધોય અમે એ સંસ્થાને આપી દઈએ છીએ. એમાંથી એક રૂપિયો અમે લેતા નથી, એટલે એવું કંઈ હોય. પણ મને કહેવામાં આવ્યું કે અહીંયા માલધારી સમાજ છે, ગઢવી સમાજ, ચારણ સમાજ છે, કોળી સમાજ છે, અને આમાં આ બધા ત્રણે ત્રણ સમાજ અહીંયા છે ને, બીજા હશે બધા થોડા થોડા, પણ આ ત્રણે ત્રણ સમાજ છે ને એ બધા માના ઉપાસકો છે, ભગવતીના ઉપાસકો છે. નાનકડી માતાજીની વાત કરવી અને પછી આપણે બેન રક્ષાબેનને સાંભળવા હશે. જો મા ઉપર શ્રદ્ધા, મેં પહેલા વાત કરી કે જગતગુરુ શંકરાચાર્ય મહારાજે લખ્યું છે કે